हेलो कुकिंग क्रेजी चैनल में तमारुं स्वागत है। आज बनावीशुं खंभातना खूब ज प्रसिद्ध एवा दाबड़ा भजियानी रेसिपी और एनी साथे पीरसाती कढ़ीनी रेसिपी। तो चलो रेसिपी शुरू करिए और रेसिपी पसंद आवे तो विडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं न भूलता। तो प्रथम दाबड़ा भजिया जेनी माटे फेमस है एना मसाला माटे तो एनो मसालो बनावे तो मैं ही गाठिया लीधा है, तीखा गाठिया, चंपाकली गाठिया ने तीखू चवाणुं। तमे त्रणमांथी कोईपण वस्तुथी मसालो बनावी शको। जो आ त्रणेय वस्तु न होय तो चणाना लोटथी पण मसालो बनावी शकाय। हवे एक मिक्सर जार लेशुं जेमां तीखू चवाणुं छे एड करी देवानुं। त्यारबाद अहीं 7 થી 8 लसणनी कड़ी, 1 टीस्पून जेटला आखा धाणा, 1 टेबलस्पून जेटला सफेद तल अने थोड़ा मरीना दाणा, मरीनो पाउडर पण तमे उमेरी शको अने 4 થી 5 लविंग, 1 आदुनो टुकड़ो अने 1 टीस्पून जेटलो धाणा जीरु पाउडर, 1 टीस्पून जेटलुं लाल कश्मीरी मरचुं। अहीं मैं तीखू चवाणुं छे एटले कश्मीरी मरचुं लीधुं छे। त्यारबाद हाफ टेबलस्पून जेटली खांड अने हवे बधी वस्तुनो पाउडर बनावी लेशुं। અહીં જ્યારે તમે પાવડર બનાવો ત્યારે મિક્સરને ઓન ઓફ કરતા જવાનું અને આવો દરદરો પાવડર તૈયાર કરી લેવાનો છે। તો હવે આપણે આને એક વાટકામાં કાઢી લેશું અને હવે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું। તો અહીં મેં હાફ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે, જો જરૂર પડે તો જ ઉમેરવાનું। હવે એને મિક્સ કરી દેશું। ત્યારબાદ આ મસાલો છે ખાટો તીખો અને મીઠો લાગે એની માટે મેં અહીં 1 લીંબુનો રસ કાઢ્યો છે, એ ઉમેરી દેવાનો। તમે લીંબુના રસની જગ્યાએ આમચૂર પાવડર પણ ઉમેરી શકો અને એને પણ મિક્સ કરી દેશું। તો આપણો આ દાબડા ભજીયાનો મસાલો તૈયાર છે। છેલ્લે આપણે કોથમીરના પાન ઉમેરી દેશું। આ મસાલો છે એને તમે સ્ટોર પણ કરી શકો છો અને કોઈ પણ બીજા ભરેલા શાક બનાવો હોય એમાં પણ ઉપયોગમાં લઈ શકો છો। તો આપણે આ મસાલો છે હવે એને સાઈડમાં રાખી દેશું અને હવે દાબડા ભજીયા બનાવવા માટેના બટેટા જોઈ લઈએ। તો મેં અહીં 2 મોટી સાઇઝના બટેટા લીધા છે। દાબડા ભજીયા હંમેશા આવી મોટા બટેટા છે એના જ બનતા હોય છે। આ ટાઈપના નાના બટેટા છે દાબડા ભજીયા બનાવવા માટે ન લેવા। તો હવે આપણે આ બટેટાની સ્કીન છે ઉતારી લેશું અને ત્યારબાદ જે બટેટાની સ્કીન ઉતારીએ એને કઈ રીતે સ્લાઇસ કરવી એ જોઈ લઈએ। તો આવી રીતે આડી બટેટાની સ્લાઇસ કરવાની છે, ઊભી રીતે નથી કરવાની, જેનાથી સ્લાઇસ છે મોટી બને। દાબડા ભજીયા બનાવવા માટે સ્લાઇસ હંમેશા મોટી હશે તો જ સરસ ભજીયા બનશે। તો આવી રીતે આછી એને એકદમ મોટી છે સ્લાઇસ મેં બનાવી લીધી છે, જેને મેં પાણીમાં જ રાખી છે। હવે જે મસાલો બનાવ્યો તો એમાંથી આપણે પહેલાં તો આ સ્લાઇસમાં સ્ટફ કરવાનો છે। તો આ સ્લાઇસ ભીની હોય એમાં જ મસાલો છે એ ભરી લેવાનો, જેનાથી મસાલો સારી રીતે ચોંટી જાય અને આ એક સ્લાઇસમાં અંદાજે 1 થી 1.5 ચમચી જેટલો મસાલો છે સમાશે। તો આવી રીતે દબાવી અને સ્ટફ કરી અને ત્યારબાદ ઉપર છે બીજી સ્લાઇસ રાખી દેવાની અને એ સ્લાઇસ પણ ભીની જ રાખવાની, જેનાથી એ સારી રીતે ચોંટી જાય। તો આવી રીતે પહેલી સ્લાઇસ છે દાબડા ભજીયા બનાવવા માટે મેં તૈયાર કરી લીધી છે અને આ જ રીતથી હું બધી જ સ્લાઇસ છે તૈયાર કરી લઈશ। તો મારી પાસે બધી સ્લાઇસ તૈયાર થઈ ગઈ છે। હવે આપણે દાબડા ભજીયા બનાવવા માટેનું જે બેટર બનાવીએ છીએ ચણાના લોટનું એ બનાવીએ। તો મેં એક મોટું વાસણ લીધું છે જેમાં 1 કપ જેટલો ચણાનો લોટ લેવાનો, ચણાનો લોટ ચાળીને જ લેવો। ત્યારબાદ આ ભજીયા છે એકદમ ક્રિસ્પી બને એની માટે મેં 1 ટેબલસ્પૂન જેટલો તપખીર નાખ્યો છે। તપખીરની જગ્યાએ તમે કોર્નફ્લોર કે ચોખાનો લોટ નાખી શકો। ત્યારબાદ હાફ ટીસ્પૂન જેટલું મીઠું અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે। આ ભજીયાનું બેટર છે એ થોડું પાતળું હોય છે। તો હવે મિક્સ કર્યા બાદ આપણે 1 કપ જેટલું પાણી લેશું અને એને ધીરે ધીરે એડ કરતા જઈને એકદમ પાતળું બેટર તૈયાર કરી લેશું। દાબડા ભજીયામાં મસાલાનો જ સ્વાદ હોય છે એટલા માટે અહીં ચણાના લોટનું બેટર જે તમે બનાવો એ એકદમ પાતળું બનાવવાનું છે। તો આ બેટર છે તૈયાર થઈ ગયું છે। વિસ્ક કરીને એક પણ લમ્સ ન રહે એ ખાસ ધ્યાન રાખવાનું। તો આ બેટર બનાવવા માટે મારે 3/4 કપ પાણીની જરૂર પડી છે। હવે આ બેટર છે એમાં આપણે 1/4 ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા અને હાફ ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરી અને એને સારી રીતે વિસ્ક કરી લેશું। તો તમે જોઈ શકો છો એકદમ ફ્લોઈ કન્સિસ્ટન્સી વાળું આપણું ચણાના લોટનું બેટર તૈયાર થઈ ગયું છે। હવે આપણે આમાંથી ભજીયા બનાવીશું। તો મેં અહીં મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કર્યું છે, જેમાં આપણે થોડું બેટર નાખીશું અને બેટર તરત જ ઉપર આવે છે એનો મતલબ કે તેલ પરફેક્ટ ગરમ છે। તો હવે આપણે જે બેટર બનાવ્યું છે એમાં આપણે સ્લાઇસ છે આવી રીતે ડીપ કરી દેવાની અને ત્યારબાદ વધારાનું બેટર છે નિતારી આ સ્લાઇસને આપણે તેલમાં રાખી દઈશું અને આ જ રીતથી આપણે બીજી 2 સ્લાઇસ તૈયાર કરીને એને પણ તેલમાં રાખી દેવાની છે। મેં જેટલું તેલ લીધું છે એમાં 3 છે આવી રીતે બટેટાની સ્લાઇસ સમાશે। હવે આપણે સ્ટાર્ટિંગમાં એને અડવાની નથી, થોડી વાર સેટ થાય એટલે ઝારાની મદદથી આપણે એને પલટાવી લેશું અને તરત જ એ પલટી જાય એનો મતલબ કે નીચેની સાઈડે સેટ થઈ ગઈ છે અને તળાઈ પણ ગઈ છે, કારણ કે આપણે બેટર છે એકદમ પતલું બનાવ્યું છે તો એ તળાતા વાર નહીં લાગે। હવે આપણે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર આ દાબડાને
3 થી 4 મિનિટ માટે તળવાના છે. વચ્ચે વચ્ચે એને પલટાવતા જશું. હાઈ ગેસની ફ્લેમ પર દાબડા ન તળવા, નહીંતર એકદમ લાલ થઈ જશે. તો આપણે 3 થી 4 મિનિટ પછી જોઈએ તો દાબડા છે ઉપરની સાઈડ આવી ગયા છે. તો એ પરફેક્ટ તળાઈને તૈયાર થઈ ગયા છે. આપણે એને કાઢી લેશું અને આ જ રીતથી બીજા બધા દાબડા ભજીયા તૈયાર કરી લેશું. એકદમ ફૂલેલા આપણા આ દાબડા ભજીયાની પહેલી બેચ છે તૈયાર થઈ ગઈ છે. અને આ જ રીતથી મેં બીજા બધા ભજીયા છે તળી લીધા છે. હવે આપણે આ દાબડા ભજીયા સાથે પીરસાતી કઢીની રેસીપી જોઈ લઈએ. તો મેં એક પેન લીધું છે, જેમાં 1 કપ જેટલું પાણી એડ કરવાનું અને ત્યારબાદ 3 ચમચી જેટલો ચણાનો લોટ લેશું અને એને સારી રીતે વિસ્ક કરી લેશું. ચણાના લોટનો એક પણ લમ્પ ન રહે, ખાસ ધ્યાન રાખવું. અને હવે ત્યારબાદ એમાં મસાલા કરીએ. તો અહીં મેં 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ લીધી છે, એ એડ કરી દઈશું. ત્યારબાદ અડધી ચમચી જેટલી લસણની સૂકી ચટણી. અહીં આ કઢીમાં લસણની સૂકી ચટણી નખાતી હોય છે. ત્યારબાદ 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1/2 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1/2 ટીસ્પૂન જેટલું મીઠું અને 1/2 ટીસ્પૂન જેટલા લીંબુનો રસ. અને બધી વસ્તુને સારી રીતે વિસ્ક કરી લેવાની છે. અહીં તમે લસણની ચટણી સૂકી ન નાખવા માંગતા હોય તો ખાંડીને પણ નાખી શકો છો. હવે આમને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે ઉકાળવાની છે. આ કઢીમાં વઘાર ન કરો તો ચાલે. આવી રીતે વિસ્ક કરતા જવાનું અને થોડી જ વારમાં કઢી છે એ ગરમ થઈ અને ઉકળવા લાગશે અને ત્યારબાદ એકદમ ઘટ્ટ થઈ જશે. તો આપણી આ દાબડા ભજીયા સાથે પીરસાતી કઢીની રેસીપી છે તૈયાર થઈ ગઈ છે. છેલ્લે આપણે એમાં કોથમીર ઉમેરી દઈશું. તો છે ને કેટલી આસાન બનાવી. હવે આપણે એને સર્વ કરીએ. તો દાબડા ભજીયા છે એ વચ્ચેથી કટ કરી અને સર્વ થતા હોય છે. તો આવી રીતે મેં કટ કરી દીધા છે અને તમે જોઈ શકો છો એકદમ લેયર્સ મસાલા, બટેટા અને ચણાના લોટનું અલગ અલગ દેખાઈ રહ્યું છે. તો આપણે એને બધા જ ભજીયા કટ કરી અને સર્વ કરી દઈશું. અને એની સાથે જે આપણે કઢી બનાવી છે એ અને આમલીની મીઠી ચટણી છે સર્વ કરીશું. અને છેલ્લે લીલી તીખી મરચી સાથે એને સર્વ કરીશું. તો આશા રાખું કે આ દાબડા ભજીયાની રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે. મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.